ઓઢલી ડોહી મારા સેડા હું 4 વાડસ. તું ચોઈ ટપચી પડી હે? આ બેહોને ખવડાવવાની કે તારે ખાવાની જ? બેહોને આ ખવડાવવાનું. ચા વાળવાનું બંધ કર, ઊભી થા. સોની મોની જાન હોય છે સેડા પર 4 વાળવાનું તારું કરે. અહીંયા ધોન રાખના હોય તો મારું અમારી છે હદું તારે. કેમ આ આવે? કોનું છે તારા ખેતર કોનું છે? અલી આ બાજુ વાળું તારું છે ને હારી મારું હો. આ તો મારી હદમાં જ આવે છે. આ શેડો જો મારા શેડે તું ખબર જા, નહીં કેળાની વાળવા તને કરે કોઈ મારી ખબર ખેતી. પડતી નહીં અને તું એમને એમ ખોટી લડવા ના આ આવી એ વળી તારે. આવતા નહીં, ખબર નહીં તારો કઈ ગયા. અમારા ડોહાને બિચારાને ઠીક રહેતું નહીં ને એટલે આ તો ઊભી થા યાર, તારા. હવે મારે થોડું તું જા વાળવાનું. તારું હદ તું એ બાજુ વાટ ને પણ તારું આ તો અમારી હદ હ. કાઢીને તો આવી તું. અલી તું જા ના. ઊભી થા એના બદલે. આ ખાવ બે. એ આટલી બધી ટણી ના કરીશ તું. તું હેર તો ઊભી ઊભી થા થા વળી. વળી. શું કામ નથી આ બધું? વાળવાનો છે ને તો તને લેવા મતી જેવી થઈ શું જશે હમણાં. મતી સર શું આ બધું મોબાઈલ બંધ કર સર શું આ બધું આ શેડો કોનો હ? આપણો છે આપણા બાપનો તો છે આ જો ને આજકાલની આયેલી શું કે ઊભી થા મારા શેઢેથી. આ શેડો તો અમારું મારા ઉપર કે. બાપનો છે ઓય કોઈનો હક ના ચાલે હવે તમારો એ જ છે, ઢીંગો. તમારો જ છે. આ અહીંથી બધું લેવું તારે તો. મતી તું ના બોલ આજકાલ ની આવેલી તું તાર. હું આયા કર હું રાખી આજકાલની આયેલી. હું અહીંથી પહેલા કે હરી આઈ હતી. હું આઈ હતી, હું મોટી છું. તું મોટી હે? હું તને કહું છું એને કહું છું આજકાલ ની આવેલી એ. તું તને ભાગ આ પાડી તો. શેડો જેસીબી મેં પુરાયો હતો ઓવે. આમાં ઓય લખાજીનો કશો લાગ ભાગ ચાલે નહીં આ ખેતર એનું શેડો આપણા બાપનો અલ્યા શેતરે આપણો આ શેઢોય આપણો છે. ખેતર અમારું છે. ઈ મશીન ચાના વાળા બાજુ વાળું તારું હે. બયો ભાગમાં આલ્યું તારો. બાકી શેડો તો મારા બાપ તારા બાપનોય નહીં ઉભા રહો, તમારા મને આવા બાપનોય દો, નહીં ઉભા રહો, આવા દો, મારા ઘરવાળાને હમણાં બોલાવો શેડો તો બે હરખો કરાયો ઓવે, અમે તો કઈ કરાવી જ નહીં. અમે તો જાઓ ખાલી અહીંથી. એમને જે કર્યું ટામેટી વાઈને મને. રોજ દાડો ઉકન આઈ જાય છે ચારે લેવા દેતી નહીં હરખી આપણે જ વાળવાનું અહીંયા આગળ ઓય હું તો એ હું જ વાળો વાટીશ. ચાલ તું નીકળતા હેણામ. તું જાનો અહીંથી જાઓ આ તારા કઈ બંફાસ કરતી હોય છે. ધક્કો માર. અલા, આવો કે? છોડી દેજો નહીં તો હમણાં પથારી ફરી જશે લખાજી આ શેડા હાતર વડે છે આ શેડો મેં નહીં પુરાયો અરે તો આ ખેતર મારું ન હોય તે શેતર તો આલી નહીં દીધું તે શેઢો ના હોય એટલે શેઢા વગર તો ખેતર જોયું ચોય પછી આ જોયો છે ને ઓહો આ તમારી ડોહી ના સમજાઈ દેજો પેલા કાગડાની જેમ કચ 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 ના કરો તમારી ડોહીને સમજાઈ દેજો એ ઢેટકાની ગરમ ડ્રાવ ના કરે મને એનું બોલ બોલ કરો રોજ દાડો ઉકન આઈ જાવ છો. અરે એની ચીબડીએ કડવી કડવી એવી છે ને, ઝેર જેવી બોલે છે તો એવું જાણે હવે લાગી જાય છે. આવા તું સાઈડ માં રહેજે લે લે આવા તું સાઈડ માં રહેજે બરાબર જ છે બરાબર જ ઘોડો બરાબર દે લે. તું આગી રહેજે નહીં તો તને વાગી જઈશ આ છેડો તો હોય જ રહેવાનો ને હોય જ રહેવાનો લે જાડિયા આ શું કરે છે લે આ બધું મારવાનું કહો આ શું થયું પાછું શેડાની મરવાડી છે તમે ઓય તમને ખબર પડે ઓવે ખબર પડે ને બધી પડે આ શેડો મારો છે આપણો જ છે અને આપણે જ કાપશું અહીંયા ચાર વાટશું આપણે જ. લખાજી બધી વાત મેલો બહુ છેડાની કરશો ને ઓ આ કેસ મેલી દેશે કેસ આ જેલના સરિયા ગણવાનો વારો આવશે ઓહો આ મારા ડોહો ભાઈ બીમારે રહેશે સમજી અલે લેજો. તારા મારો શેડો ચો ગયો લે અલે અટાર્યો નહીં કાઢી ઓમ લે નહીં- ઓમ નહીં દેખાતો બેન આ ચશ્મા કાઢો ખબર પડે વામ આમ આમ આ દેખો ના હોય તમને બીવડાવે તો કેસ કરી દઉં, આ કરી દઉં. તું તો બોલીશ જ નહીં કશો બોલીશ વાંધો જ નહીં. તને તો કોઈ ખબર જ કશો પડતી વાંધો નહીં. નહીં કશો વાંધો નહીં બેસી તું શાંત થઈ જા કશો વાંધો નહીં ભલે શેઠો આ બધું દેખાતું નહીં આગળ તો પછી અમે એ જ રાડો હવે પાડીએ હું ને. છે ને એવું નવું લાવું ને એમને કેસ કરવો હોય તો એ કરે જે કરવું હોય એ કરે આજે પછી અમને ખબર પાડ દઉં ખબર આ એટલે ડોહી શું હે ને, ખબર પાડવાના અલે એ જ હેડો મોડો ના બધા જોજો વના છે ને બધા વના પેલી પુષ્પાળીના જ છે. આ ઓહો. પુષ્પાળીના ખેલ છે બધા. દોશી તું ના બોલે આ તો મારા બાપ દાદાનું છે આ તમારા બાપ દાદાનું હોય તો મારે કોઈ લાગે વળગા નહીં. વળગન આ તમારો ડોહો ને તમારે તો વળગન આ ડોહાનો ફફડી રહ્યો છે દવાખાને લઈ જઈએ હેડો ને હમણાં મારે ફાફડ્યો નહીં થોડો થાકી ગયો શક્તિ આવી જશે મને શું જોઈ ના માતા ચોડા માતા ઘરે લઈ લો અમને ઉપાડી ઉપાડી ગયા આ શક્તિ આવી જશે મને જલ્દી. હું કહું, મને આ લોકોથી બહુ બીક લાગે છે. એક કામ કરો, કેસ બેસ કરી દો, નકર મને તો ફફડી ગઈ છે બરાબરની. અલ્યા ડોહી કશું કેસ બેસ કરવાની જરૂર નહીં હવે તો તું જો હું લાવું કેવું લાવું છું એટલે આ બધે ફળ ભલ્યો ફફડી જશે તું જોતો ખરી એ શેઢે ચાર વાળવા તો શું પણ એ ખેતરમાં ધાર મારવાય નહીં આવે તું જો એવું લાવું છું હવે હું તું ચિંતા ના કરે કેસ બેસ આપણે કરવાની જરૂર નહીં હું લાવું તું હવે તું મારો ને તું મારો કમાલ જો હવે જો આ બધો અહીંયા આગળ શેઢે આવીને દાદાગીરી કરે છે ને દંડા ઉગાવે છે ને દંડા ને બંડા બતાવે ને પણ એમના દંડા લઈને જો ના દોટ કાઢવી પડે ડોશી તું મને યાદ કરજે હારું પણ દંડા આલજો વધારે, બહુ મારી પાછળ એટલું બધું માર્યું ને બાબા મને તો કશો બહુ વાંધો નહીં ડોશી ભલે આપણને માર્યા કશો વાંધો નહીં પણ હવે એમને નાહવાના વારા આવશે તું જો એવું. હા તું જો હારું, તારું. હા હેડ હેડો. ઓહોહોહો. મારો હારો આ જ રસ્તે જાય મારા બેટા બધા આ રસ્તે જાય છે ખેતરમાં જવાનો રસ્તો જ આ છે પેલા લોકો તો નહીં ગયા પણ પેલો દોડ ડાયો હતો ને ચમચો રાજ્યો
મારો બેટો તો શેઢે વઢવા થઈ તો ચમચાગીરી કરવા આવ્યો હતો. આ શેઢો અમારો જાડિયા ભાઈનો. એ ખેતરમાં ગયો છે, પાછો આવે એટલી જ રાહ જોઈ રહ્યો છે. આજે એને થો ને એને સીધો કરી નાખો. આવતો દશે આવા દે હવે લાયો છું નવું 12 બોરની છે, 12 બોરની. હવે એમની વારી પાડ દો. બહુ દોઢ ડાયું કરતો તો, બહુ દોઢ ડાયું. અલ્યા લખા આ પ્લાસ્ટિકની રમકડાથી હું નહીં ડરતો પૈસા. આ બધા બીજાને બતાવજો, અહીં નહીં બતાવવાનો. પ્લાસ્ટિકનો છે એમ? આ પ્લાસ્ટિકનું છે? આ જોયા ભડાકો? મારું હારું આ તો ઓરિજિનલ લાગે છે લ્યા. કહી દેજે તારા જાડિયા ડોહાનો કે લખો ડોહો લાયો છે. હવે જો દંડન બંડા વેચવા જો એ શેઠે સુધી આયા ને તો સમજી દેજે હા હરો બધો જ પાડ દઈશ. આગો રાખો કંઈક જેવું નીકળી જશે પાર મારે. આ તો જાડીઓ મારો ભાઈબંધ થાય ને એટલે ખેંચવું પડે. બાકી કાયદેસર તો શેડો તારો જ છે લખા, તારો જ છે. એટલે તારે નતું બોલાતું? પણ મારો ભાઈબંધ થાય એટલે મારે ખેંચવું પડે. આ તારી ફરિયાદ લઈને હું તો સરપંચ જોડે જઈને આવ્યો અને તારી ભલામણ કરીને એની ફરિયાદ કરી પૈસા. મેં તો કાયદેસર શેડો તો તારો કહેવાય પૈસા. અત્યારે બધી દોઢ ડાયું ખા. અત્યારે બધી દોઢ ડા પણ આવડે છે લ્યા. હા પૈસા લખાજી દોઢ ડા પણ આવડે છે. એટલે આ બધું તમારા લીધે મેં એટલે આ પૈસા હું તમારી ગરીબ ગાય છું. કહી દેજે પેલા જાડિયા ડોહાન કે લખો ડોહો આવા લાયો છે 12 બોરની. કશો વાંધો નહીં, કહી દઈશ ને. શેડે ફરકલું મારવા આવી છે ને એની ડોશી કે એવીઓ તો સમજી દેજે ફાયરિંગ કરીને ઉડાડ દેશ. ખબર નહીં પડે. દોરા દાઢે હે ને ઉડાડ દેશ, દોરા દાઢે. કશો તું કહી દો પણ લખા ભાઈ આગો રાખો પૈસા. આ કઈક વાગી જાય તમને તો પાછું. લોડ કરેલી છે 12 ગોરીઓ અંદર છે. એક તો ઉડારી હવા 11 બચી છે. લાલ ચોર કઈ નાખી મારી તો. આ જાડિયાની શું ને જરીક કમ બોલ્યો અમે તો એને તો ભડાકે દીધો મને. એ જે તારા જાડિયા જા. કશો વાંધો નહીં. આવ્યો તો આપણી વાત લઈને જશે. હવે જો જાડિયો ડોહો ને એની ડોશી ફફડા હક નહીં એટલે આ મરદનું ફાડ્યું 12 બોરની લાયો, 12 બોરની. એકનો ભડાકે દઈ દઉં, ભડાકે. હવે કરો કેમ? હવે જો આપણો રોલો, હવે આપણો રૂબાબ જો. આ લખુભાનો રૂબાબ જો. લખા ડોહામી લખુબા એની લીધે આ 12 બોરની છે ને એની લીધે. શાંત થાવ ડોહા, ના શાંત થવાય. થાવ. હવાની હોશ થવાઈ. ના થવાય. આ મારા કટમીઓ ફેરવી નાખું તમે આવરાવું. બી હવે શાંતિ રાખો, આ હમજતા નહીં. શેડા હાથર ઝઘડો છે ને પણ શેક શેડા સુધીનું હરખું કઈ નાખ. છેડો જ ફાડી દેવાનો. મારું એમ ભૂલ નહીં અટકેતી હોય તો તારે જવું. નહીં જાવ હાલ બેહો ને મારો ભગવાનની સંભાળું તમને હરખી રીતે સમજતા નહીં મારી વાત. મારો ગુસ્સો આજ આસમાને પહોંચી ગયો છે. ઠંડા થાવ તમે. અલ્યા ના થવાનું થઈ ગયું. તું ઝઘડો મેલ. શું થયું છે લોકો મારી ના નાયા. થવાનું થઈ ગયું છે. મને તો લાલ કરી નાખી. કોળે કોને? પેટ મને ઉભો થવા દે. હવે વાત તો હમણાં પહેલા વાતે ઉભરતા નહીં. પેલો લખો લાયો છે 20 બોરની મોટી દઈને ઓ બાપ. ભડાકે દેશે. મારી જોડે છે દેશી બંદૂક છે, દેશી બંદૂક મારી જોડે. તારા બંદૂક ના કે લાકડો તો એક કિલ્લાથી ભાગી તારા જાય. લાકડો કોમ નહીં કરે તું આગળ. આ મને જો ફાયરિંગ કરે ને એકથી ગોળી ઉડી આ જાય. લાલ બંબ બનાવી દીધો. તને માર્યો. ઓવા જવા દે એટલે બેસતો ખરો. આ મેં તારો ભાગ આમ બોલ્યો તા ઝઘડા તારા બાજુ બોલ્યો ને એને ચચરી બરાબરની. આ જો આ લાલ બંબ અને મને તો વાઈ લાલ લાલ નથી. ઢેમચું થઈ પછી ગયું મેં તો કીધું આ રમકડાની બંદૂક ભાગી રાખ અને મને તો એને ચલાવી ઉપર. હું તો ફફડી જો પલ્લી તું જોત્યું હોય તો દોડી ના એટલે તમે હારે ભરાઈ જાઓ. તારા શું આમ ધબકારા તો ઓહો, અહીંયા ઓહો. ઓમ આ તો ભાઈ જ્યાં છે, હવે આપણા વાળું નહીં બોલા. આ તારો લાકડો નહીં ચાલે તો એટલે મારી લાલ કરી નાખી. આ બધું મારથી ના જોવાયું ભાઈ સાહેબ. આ તારો પક્ષ લીધો એમાં તો મને ધડાકે દીધો. અને આ રમકડો એ બીવાતું હોય છે. આ તો રમકડો કહેવાય. બાકી અને ઊભો આ થા. તો અમે બેહો કાઢો તો પડ કાઢો પડ. આ તારા ઝઘડામાં તું જોણે અને પેલો લખો જોણે. મારે એક લેવા દેવા નહીં. હું તો તારો નોનપણનો ભાઈ બધા કહેવાનું કહી દીધું કે લખે કીધું છે કે આવું કહેજો જાડિયાને. બાકી તારી ઈચ્છા. હું તો હેડ્યો, મારે માર ખાવો નહીં પૈસા. જા. આ એવું મારે તો હું એકલો ફોડી લે. મરદનું ફાડ્યું ફોડી લે. એવું તો કહેતો કહેવાય ગયું. પછી તું જોજે કેવો હેડે છે. પછી અમારો ડોહાના ફોડી નાખું હમણાં બોલું નહીં તો. મારી વાત ઉભરો ડોહા. હવે તો ને આ
આ એ આપણા પક્ષમાં નહીં બોલે બીવાઈ જશે બીવાઈ તો આપણે બે એકલા હું લડશું હવે એક ચાવલા એટલી ઘોડી આપણને ઉડાડી દેશે હું છત્રીન સાતી વાળો નહીં બેઠો આમ વાઘ જેવો તું શું કોમ બીવો હું ભલ ભલા વાઘે ઉડી જાય ઘોડીઓના આમ ફાયરિંગ કરે એટલે તો મરદ નું ફાડ્યું છું મરદ નું હમણાં ઉભો થાવ ને ભોડું ફોડી નાખું યાર માપમાં રોડ હા માપમાં નહીં સારું લાગતું હવે હું શું કહું છું ઊભી થા એ ભૂખ લાગી છે એક બાજુ ઝઘડા ચાલ એ ભૂખ લાગી ખાવા બનાય ચાલ ઊભી થા સારું તમે ઢાઢા પડો ના લાવું છું ખાવા બનાય નહીં તો આઈ બની તારી આજે તો વળી જ લેવું છે આ ડોહોએ વળી ગયા છે આયા નહીં અભી તો ટેન્શન થાય છે મને ડોશી કેમ આમ લમણે હાથ દઈને ઊભી છું કાનની બીક લાગતી હતી મને કે આ ડોહા તમે કાનના ગયા છો આયા નહીં તો ડોશી હવે આપણે બીવાની જરૂર નહીં જો બાર બોરની લાવ્યો છું બાર બોરની હાથી છે એટલે હાચી પકડવા દો છો? ના ડોશી તું ના આડે હવે છે ને એમનો ધોત્યો જો ઢીલો ના કરી નાખો ને તો મારું નામ લખુભા નહીં એવું હવે તું ગોળી જા ઉડાડે છો? ડોશી હવે તું જા એના ઘેર જા ને પેલી મધલી જોડે થોડુંક બાજી લે હું આવું છું પાછળ જા તું જા હું હમણાં ગઈ અને તમે પાછળથી આવો હું આવું પાછળથી જા હવે ડોહીને એમને તો ખબર વાળી પાડ કાઢી દો નાખું આજે બરાબરની લાયો છું મારી ડોશીને મોકલી છે વઢવા જો આજે એમનો ધોત્યો જો ભેણો ના કરી નાખું ને ફાયરિંગ મારું હારું આ સ્ટેગર દબાઈ ગઈ મારું હારું સ્યાદ જો અંદર આમ આવી ગયું હોત ને તો મારી ફાયરિંગ થઈ જાત બહુ સાચી મેળું પડે આ લોડ કરીને મેલી છે મેં હવે દહત ગોર્યો રહી કશો વાંધો નહીં ડોશીને મોકલી છે હવે જાઉં પછી થોડુંક વડા પછી જાઉં જવાનું ડોહી મારી હારી બહુ ફફડતી હતી એ દિવસે છેડા હાટું આજે આની વારી કાઢું ડોહી મારી હારી એ મધી ઓ મધલી ડોહી બહાર નીકળ એ કઈ ગઈ બહાર નીકળ તો તે દિવસે બધી બહુ ફફડતી હતી મારો શેડો આજે તારો શેડો કહું છું કરાવું છું તને હું બહાર નીકળ મારી હારી હું આલી તારા હે આઈ જે તાર તને મારી થી ભોન ભૂલી જાય તો હે તારા વા તારા ભૂમન ભરાણા કરતી શું છે તારા હે આખો દાડો તારા નોમની જ રોમાયણો સેઢો ચાર કોઈ ધંધો જ નહીં બીજો તારા પેલા ઘરની બહાર નીકળ આ ઘર મારું ઘર તો ઘરની બહાર તો આ શું તો નીકળ તો ખરી અંદર લે હું કરી લે બોલ હું કરી લે હું શું કહું છું આ પોળું ફોડી નાખે હમણાં ઓય મારા ઘેર પેલા શેઢાએ ટોકા મેલ્યા ઓય મારા ઘેરે ટોકા મેલવા જતો રહેજો અહીં નહીં તો આ છે ને આ લમડો ઢીલો થઈ જશે હમણાં હું તો ના પાડું હમણાં ઢીલું થવાની તમારે જરૂર છે સમજાઈ દેવાનો નહીં તો આ તમારી લાકડી હતી ફાકડી હતી હું બીવાની આ નહીં મારા ઘેર આવીને ધમકીઓ લે છે હમણાં પુષ્પાને કેવી એવી નહીં ચેવી પડી હતી હમણાં પડી હતી ભમ ભમ અને હમણાં પડશે તમને ઝઘડા બાજી નાખ્યા તો સુધી ખબર નહીં પડતી ને હમણાં ઓય આ તો હમણાં મારો ઘરવાળો તમારી ખોપડી ફાડી નાખશે જાણો તારા ઘરવાળા હું વચમાં લઈ લઈને આવો તું લડ આ ઊભી રહે ને તો આ એ વળી કઈ ગયા આ પાછળ તો એકલું બૈરું આવો અડજોડ શું અડવાનું મારે તો હું મારા જ ફાડ્યું તારે બોલાય છત્રી સાતી વાર આ બૈરો જોડે હું ના ઓળ સમજી લેજે અને નહીં તો એ વળી તો કઈ ગયા આયા નહીં કોની રાહ જોવા સાસી ખબર આઈ ગયા તું મને કંટ્રોલ કરજે કંટ્રોલ નહીં તો ऐसा ને પોડું ફોડી નાખે ઓર કંટ્રોલમાં જ છો તમે કંટ્રોલમાં જ આ તો મારો કટંબી છે ને કટંબી કોનો ભોળા ફોડવાની વાત કરે આપણા બેના અલ્યા ભોળા ફોડવાના જમાના ગયા હવે તું મને ચાલશે જ નહીં તો પકડે આ ચિંતા ના કરો થોડી કે ચિંતા ના કરો જતા રહેજો અહીં નહીં તો છે ને દંડા બંડા તારા આમ રાખ એક બાજુ રાખ નહીતર જોયું છે આ ખોપરી ઉડાડી દઈશ અને એના છોકરાને પેલી ટીકડીઓ ફોડવાનું લઈને આયા આપણે અરે રમકડું લાગે છે તને રમકડું લાગે છે એ ફાયર કરો ને વિરાટ ડોશી ચાલજે મને આવ્યું છે અરે ટીકડીઓ ફોડવાનું જો તારે રમકડું છે અને સમજી લેજે હવે એના શેઠે બેઠે આવતો નહીં નહીતર સમજી લેજે હું પડી દઈશ આ ખોપરું છે ને અલે ત્રીજા ખેતરમાં જઈને પડશે કંટ્રોલ ખોપડી ઉડી જશે મથી કઈ શાંતિ રાખો અરે હું તમે બુડો હું આપણા ઘરમાં કકડાટ ના હોય આ તો મજાક કશું કરી મજાક નહીં જો આ તો છે ને આ તો ખાલી તમને છે ને કહેવા માટે આવ્યો તો
હવે પછી જો ખેડા એ શેઢા આગળ જો આજુબાજુ જો ચોય ફરકે ને એટલે આ ચાર તો ઠીક છે બાકી આ પગાઈ ના મળતા નહીતર ખોપરો આવરો ફેરવી હારું નાખી. બસ મારી વાત વાપરો, સાંભળો વાપરો. આમાં શેઠો જોતો નહીં પાડ્યો જોતો નહીં ને વિખવાય તમને આલે તમે તાર લાગી જ પડો જાઓ જે વાવવું એ વાવો ને જાઓ તમને આલ્યો અને આપણે તો દેરાણી જેઠાણી એમાં હું આવું બધું હું તો મજાક કરતી હતી નહીં ડોહા સાચી વાત, સાચી વાત છે. દીકરા લાગે છે ઈ જ જાય ને તા. વાત કરે સતે અડધો શેરો તો મધી એ વાળશે ને અડધો આપણે વાળીશું. લો લાકડી રાખવાની જોડે અને હવે છે ને, ભાઈ માપમાં રહેજે માપમાં. હવે જવા દો ને બહુ ભૂલમાં લડતો તમે આ ડોહી બહુ લડતી બોલું ચાલ્યું માફ કરવાનું હવે એ. જવા દે તું એ વળી લત પકડી હતી મુક્તિ નહીં કીધું તો ખરા મજાક મજાક કશો વાંધો નહીં. અને સમજી લેજો આ તો ખાલી ટેલર જ છે પિક્ચર તો હજુ બાકી છે મધી અને અરે, ડરાઈ મધી- ડરાઈને મારીશ. અરે તમે ડરો નહીં ને હજુ હું નહીં બેઠી હું જીવું છું હજુ શાંતિ રાખો હું વાત નહીં કરતી તમે ને કીધું તો ખરા જાઓ તમે તાર વિઘોય લઈ લો શેઢોય લઈ લો પાડીઓ લઈ લો બધું લઈ લો જાઓ ઘરે લઈ લો આલી તમને અમે ઝૂંપડું બધી રહેવું અલ્યા અમને જેવા દંડા માર્યા છે ને સમજી લેજો એનો તો બદલો હું લઈશ ને લઈશ જ તે લેવાનો જ હવે ભાઈ લેવાનો સા જ. ભાઈ જતું કરે થોડું તો હજુ મને તો લાઈ બારે છે એવું છે જતું બધું એટલે થાય. હમણાં જીયા પણ એ દંડા પડે એનું શું ગુસ્સે મારી ગયો એ હા જો હવે. ગુસ્સો હતો ગુસ્સો આવી ગયો તો. ગુસ્સો આવશે તો ડોહાની ખોપરી ફોડી નાખી હું ના એવું ના કરે એવું ખોપરી ના જોડે ઉડી જશે અલી એવું ના કરે ખબર પડે તને ગોડી આ ગોડી થઈ ગઈ લાગે અને પેલો રાજ્યો છે ને બહુ વચ્ચે ચમચાગીરી કરતો હતો ને એને તો મેં છે ને સમજણ પાડ દીધી છે પણ જો ફરી જો ચોક રસ્તામાં ઝપેટે પડ્યો તો એની તો ખોપરી અવરી ફેરવી નાખું મધી હું શું કહું છું મારા કુટુંબી આયા છે ચા મિલ જા ચા મિલ ચા પીશો ને? સમજી લેજો સાંભળ્યું ને ચા મિલ ને ડોશી અલ્યા તમારી ચાય નહીં પીવી મારા અરે તારું પાણી નહીં પીવું મારે પાણી પણ હારું નહીં પીવું તો કાલ આવજે નવરી થઈ જા ટેલર પિક્ચર તો હજુ બાકી છે હારું ટિકિટ કઢાઈ દેજો અમાર બેની તમને બધું આવી ગયું તો અમારી જોડે હું વધશે હવે હા હું આમ તો ઘણું ફાડતા હતા હે મને ટાળ ચડી હું છે કાઢ પેલા મારી વાત ઓગળો કેટલું ફાડતા હતા છત્રીની સાતી ને 56 નો બૈડો ચોચ આ બધું માપ કાઢેલું પેલો લઈને આવ્યો તો ને તે એમ તો કહેતો હતો કે એવું બંદૂકથી તો હું ના ડરું ના બીવાઉં અને ચોય બીવાઈ જાય હે તમારો લીધે મારે માફી માંગવી પડી મરદ નું ફાડ્યું થયો તો પણ આ તો પેલો લેબુ નું કઈ નાખ્યું આમ બે બે વગર ટિકિટનું ને વગર પ્રોડ્યુસરે પિક્ચર ઉતારી દીધું પિક્ચર આ વાત પાછી પાડોશ બના કરતી નહીં તો આ મારી ઇજ્જત ના તો ધજાગરા થઈ બધાય જશે જોણી જ્યા બધાય તમાશો જોવા તો બધાય બહાર આવે આ તો ચા મિલ તો થોડોક ગરમાવો આવે મને તમે બીજું તમે મારી આબરૂ કાઢી તમે કોઈ તમારા લીધે મારે બીવાવ પડી નકર કોઈની હિંમત નહીં મારી હમો ઊંચાથી બોલા લે ડો તારી લાકડી લઈને હેડજે હવા મધી આ તો તને મારે જો આ બધી વાત કરવાની આ બંદૂકડી હું બીવું એ લખાજી બંદૂકડી લાયા હોય ને આ મરદનું ફાડ્યું ના બીવે હું તોપ લાવું તોપ અને જોજો પાછો આવો બીજો ભાગ મારો આ બીજા ભાગમાં મરદનું ફાડ્યું છત્રી છાતી વાળો હું અહીંયા આગળ ખુશી ગાલું ને જો તોપ લઈને ના આવું ને લખાજીના ના હેરાન કરું ને. જોઈ લેજો તા